તો સાહેબ કપાસનો સીન લેજો નગર ક્યાંક ગાંધીનગર જઈને પવાડા થાય નહીં કે આ તો જાહેરનું ખેતર લઈ આવ્યા હે કપાસનું કીધું ખબર હોય આમાં શું હોય કે આપણે પાછળથી વરસાદ આવેલો જાર વાય ને જારનો પ્રશ્ન નતો ને ભાઈ પાછળનો વરસાદ થયો એટલે થોડોક આ ઢોરનો કૂચાનો પ્રશ્ન હલ થયો બાકી નહીં તો આજ બધું વિટોરાઈને પૂરું થઈ ગયું હોત ખેતરું કારા ગવર થઈને ઊભા હોત નો હોત પાણી કે નો હોત કાંઈ એમાં શું હોત